हेलो एवरीवन, वेलकम टू स्टार एजुकेशन यूट्यूब चैनल। स्टार एजुकेशन यूट्यूब चैनल में आप सबनु खूब खूब स्वागत है। आज जो वीडियो है यहाँ आप चर्चा करूँ 23 जून तमाम महत्वना करंट अफेर। मात्र 10 मिनट अंदर दिवस कई गति करंट अफेर होती परीक्षा मैं महत्वपूर्ण है। तमाम करंट अफेर मत 10 मिनट अंदर कवर कर लीए थे, तो आ वीडियो जीपीएससी गुण सेवा तमाम परीक्षाओं में उपयोगी बन सकते। टेलिग्राम चैनल जॉइन कर सको, मात्र स्टार एजुकेशन लखी टेलिग्राम में सर्च करशो एट आ प्रकार टेलिग्राम चैनल अवेलेबल थी जैसे। बाकी व्हाट्सएप ग्रुप में जोड़ा हुई तो 5 नवा व्हाट्सएप ग्रुप ने लिंक डिस्क्रिप्शन में अपेली है, कोईपण एक व्हाट्सएप ग्रुप में जोड़ी सको। शुरू करिए 23 जून करंट अफेर। सौथी पहलो प्रश्न आज वीडियो में, ताजेतर में विश्व संगीत दिवस आनी उजवणी क्यारे करवामां आवी हती? विश्व संगीत दिवस आनी उजवणी थई हती 21 जून। तो ऑप्शन ए आपणो आंसर छे, 21 जूने विश्व संगीत दिवस एटले के वर्ल्ड म्यूजिक डे अथवा तो विश्व म्यूजिक दिवस नी उजवणी करवामां आवी हती 21 जूने। 21 जूने विश्व योगा दिवस नी पण उजवणी करवामां आवेली हती। आप सौने खबर ज हशे आ वक्त नी योगा दिवस नी थीम शुं हती। सौथी पहेलो योगा दिवस उजवायो क्यारे? 2015 मां, बराबर। परंतु आ वक्त नी थीम तमारे मने कॉमेंट में कहेवानी छे। हवे विश्व म्यूजिक दिवस छे एनी थीम पण याद राखी लो, बराबर। सौथी पहेलो विश्व म्यूजिक दिवस से उजवायेलो तो 1982 में फ्रांसना पेरिस खाते, अने आ वक्तना विश्व म्यूजिक दिवस की थीम शुं हती? म्यूजिक एट द इंटरसेक्शन, म्यूजिक एट द इंटरसेक्शन। तो आटली वस्तु आमांथी तमारे याद रखवानी छे। एक तो म्यूजिक दिवस ए पण 21 जूने उजवाय, सौथी पहेलो उजवायो 1982 में फ्रांसना पेरिस खाते, अने थीम शुं हती? म्यूजिक एट द इंटरसेक्शन। वडाप्रधान नरेन्द्र भाई मोदी बिहारना कया जिल्लामांथी गरीब कल्याण रोजगार अभियाननी शुरुआत करी छे? तो गरीब कल्याण रोजगार अभियान छे बराबर बिहारमांथी शुरू थई, ए बधाने खबर हशे, परंतु बिहारना कया जिल्लामांथी थई ए कोईकने ज खबर हशे। तो याद राखी लेजो, खगड़िया जिल्लामांथी शुरू करवामां आवेलुं छे। तो ऑप्शन सी आपणो आंसर छे, बिहारना खगड़िया जिल्लाना कया गाममांथी? तेलीहार गाममांथी आ गरीब कल्याण रोजगार अभियाननी शुरुआत करवामां आवी छे, बराबर। वीडियो कॉन्फरन्सना माध्यमथी आनुं लॉन्चिंग करवामां आवेलुं, बराबर। त्यार पछीनी वात करूँ तो सेना माटे छे? आ ग्रामीણ વિસ્તારોમાં જે પ્રવાસી મજદૂરો છે પોતાના ગામ અત્યારે પાછા જઈ રહ્યા છે, તો એવા લોકોને રોજગાર પૂરો પાડવા માટે આ અભિયાનનો મુખ્ય હેતુ છે, બરાબર। કુલ કેટલા રાજ્યમાં લાગુ કરવામાં આવેલી એવું પૂછાય? તો સૌ પ્રથમ આ યોજના છે ગરીબ કલ્યાણ રોજગાર અભિયાન, એ સૌથી પહેલાં 6 રાજ્યની અંદર લાગુ કરવામાં આવશે। ત્યાર 6 રાજ્યના કેટલા જિલ્લાની અંદર આ અભિયાન છે લાગુ કરવામાં આવેલું છે? તો 6 રાજ્યના 116 જિલ્લાની અંદર આ અભિયાન છે લાગુ કરવામાં આવેલું છે, બરાબર। પ્રશ્ન એમ પણ પૂછાય કેટલા જિલ્લામાં લાગુ કરવામાં આવેલું, તો 116। પ્રશ્ન એમ પૂછાય કે કેટલા રાજ્યમાં લાગુ થયું, તો તમારો આન્સર હશે 6। 6 રાજ્યના નામ યાદ રાખજો। પ્રશ્ન એમ પણ પૂછાય કે આમાંથી કયા રાજ્યનો સમાવેશ થાય છે, કયા રાજ્યનો સમાવેશ થતો નથી? તો 6 રાજ્યના નામ યાદ રાખવાના આપણે પરીક્ષા માટે, બિહાર, ઉત્તરપ્રદેશ, મધ્યપ્રદેશ, રાજસ્થાન, ઝારખંડ અને ઓડિશા। તો આ 6 રાજ્યના નામ યાદ રાખજો, બરાબર। ગુજરાતમાં આ અભિયાન હજી હાલમાં શરૂ કરવામાં આવેલું નથી, એ ખાસ યાદ રાખજો। 6 રાજ્યની અંદર ગુજરાતનો સમાવેશ નથી થતો, બરાબર। તો બિહાર, ઉત્તરપ્રદેશ, મધ્યપ્રદેશ, રાજસ્થાન, ઝારખંડ અને ઓડિશા આ કુલ 6 રાજ્યો છે જ્યાં લાગુ થયું છે। RIC મીટિંગનું આયોજન જૂન 2020 દરમિયાન કરવામાં આવેલું। આ RIC મીટિંગમાં કયા કયા દેશોએ ભાગ લીધો હતો? તો આમ તો નામ ઉપરથી જ યાદ રહી જાય આપણને, બરાબર। RIC એટલે કે રશિયા, ઇન્ડિયા અને ચીન। તો ભારત, ચીન અને રશિયા આપણો આન્સર હશે ઉપરના તમામ ઓપ્શન D, બરાબર। તો હાલમાં જ આ RIC ગ્રુપિંગની વર્ચ્યુઅલ મીટિંગનું આયોજન જૂન 2020 દરમિયાન કરવામાં આવેલું હતું, બરાબર। અને આમાં 3 દેશોએ ભાગ લીધેલો હતો, બરાબર, ભારત, ચીન અને રશિયા, બરાબર। RIC મીટિંગ છે એની શરૂઆત ક્યારથી થઈ હતી? તો યાદ રાખજો, RIC મીટિંગની શરૂઆત થઈ હતી વર્ષ 2002 માં, બરાબર। અને દ્વિતીય વિશ્વયુદ્ધ બાદ છે 75મો વિજય દિવસ છે રશિયાનો, તો એના અવસર ઉપર આ મીટિંગનું આયોજન કરવામાં આવેલું હતું, બરાબર। અને વર્ચ્યુઅલ મીટિંગ હતી એટલે કે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી, બરાબર। ત્યાર પછીની વાત કરું તો RIC દેશો એટલે કે રશિયા, ઇન્ડિયા અને ચીન, બરાબર, તો એ વિશ્વના કુલ ભૌગોલિક વિસ્તારનો કેટલા ટકા હિસ્સો ધરાવે છે એવું પૂછી શકાય? તો વિશ્વના કુલ ભૌગોલિક વિસ્તારનો 19% હિસ્સો ધરાવે છે। જ્યારે આવો પ્રશ્ન ચર્ચામાં હોય ને ત્યારે GPSC માં આવા સેન્ટેન્સ સ્વરૂપે પ્રશ્ન બને,
કે આરઆઈસી દેશો વિશ્વના કુલ ભૌગોલિક વિસ્તારનો 19% હિસ્સો ધરાવે છે. સેન્ટેન્સ સ્વરૂપે આપી દે, નીચેનામાંથી કયું વાક્ય સાચું ખોટું આવી રીતના પ્રશ્ન બનાવે. બરાબર, પછી કુલ જીડીપી છે બરાબર એનો કેટલા ટકા હિસ્સો ધરાવે છે, તો કુલ 33% હિસ્સો ધરાવે છે. કેટલા? 33% હિસ્સો ધરાવે છે. જીડીપીનો 33% હિસ્સો, વિશ્વનો કુલ જીડીપી એનો કેટલો? 33% હિસ્સો. અને કુલ વિશ્વના ભૌગોલિક વિસ્તારનો કેટલા? 19% હિસ્સો. બરાબર, બહુ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન. તાજેતરમાં કોરોના વાયરસની દવા ફેવી પિરાવીર એને બનાવવાની અધિકારિક રૂપથી એટલે કે ઓફિશિયલ રીતે મંજૂરી કઈ કંપનીને આપવામાં આવી છે? તો ઓફિશિયલ રૂપથી આ દવા છે એની બનાવટની મંજૂરી આપવામાં આવી છે ગ્લેન માર્ક ફાર્માસ્યુટિકલ લિમિટેડને. તો ઓપ્શન બી આપણો આન્સર છે. બરાબર, ગ્લેન માર્ક ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રી છે, સોરી ગ્લેન માર્ક ફાર્માસ્યુટિકલ લિમિટેડ આ કંપનીને ભારતની સૌથી પહેલી કંપની છે કે જેને આ દવા બનાવવાની મંજૂરી મળી છે. બરાબર, આ દવાનું નામ શું આપવામાં આવશે? આ દવાનું નામ રાખવામાં આવશે ફેબીફ્લુ. બરાબર, આ દવાનું નામ શું હશે? ફેબીફ્લુ નામ રાખવામાં આવશે. અને ભારત સિવાય અન્ય કોઈ દેશોએ આ દવાની બનાવટ માટે મંજૂરી આપેલી છે? હા, આપેલી જ છે. ઇટાલી, ચીન અને બાંગ્લાદેશ. તો કુલ આટલા દેશોની અંદર આ દવાની બનાવટ માટેની મંજૂરી ઓલરેડી અપાઈ ગઈ છે. બરાબર, અને હવે ભારત છે ત્યાં એમાં પણ આ દવાને માટે મંજૂરી મળી ગઈ છે. બરાબર, ફેવિપિરાવિર છે બરાબર એ પહેલી એવી દવા નથી કે જેને આ પ્રકારે મંજૂરી આપવામાં આવી હોય. આ સિવાય હાઇડ્રોક્સીક્લોરોક્વિન, રેમડેસિવિર, રોપોનાવિર આ બધી દવા છે કોવિડ-19 ઉપચાર માટે, એનું પરીક્ષણ કરવામાં આવેલું જ છે અગાઉ. બરાબર, પરંતુ આ ફેવિપિરાવિર છે બરાબર એ આ તમામ દવાઓ કરતાં વધારે સક્ષમ છે કોવિડ-19 રોકવા માટે. બરાબર, અને આ કોઈ નવી દવા નથી, ઓલરેડી બનેલી જ છે. બરાબર, પરંતુ ભારતમાં આનો કોવિડ-19 માટે હવે યુઝ થવાનો શરૂ થશે. બરાબર, તો ભારતમાં આનું પહેલી વખત મેન્યુફેક્ચરિંગ કરશે ગ્લેન માર્ક ફાર્માસ્યુટિકલ લિમિટેડ ફેવિપિરાવિરનું. હવે આ દવા છે બનેલી ક્યારે હતી? સૌથી પહેલાં બનેલી જાપાનમાં. આ દવા છે ક્યારે બનેલી? 2014 બનેલી. અને ક્યાં બનેલી? જાપાનની અંદર બનેલી. જાપાનમાં દવાનું નામ હતું એવિગન અથવા તો એબિગમ. બરાબર, હવે જે જેનેરિક નામ છે આ દવાનું એ શું છે? આ તો જે કંપનીઓ નામ આપે છે એ નામ છે, પરંતુ જે જેનેરિક નામ છે એટલે કે કન્ટેન એની અંદર જે વપરાય છે એનું નામ છે એવી ફાવીર. બરાબર, તો એ પણ યાદ રાખજો સાથે સાથે. બરાબર, અને ફેવી પેરાવીર છે એ તમામ દવાઓ કરતાં વધારે અસરકારક છે. બરાબર, 88 એક રિસર્ચ મુજબ છે 88% છે બરાબર કોવિડ-19 સારવાર માટે સક્ષમ છે. બરાબર, ત્યાર પછીની વાત કરું તો આ દવાને મંજૂરી કઈ રીતે મળે છે? તો ભારતની અંદર દવાઓને મંજૂરી આપવા માટે CDSCO નામની એક સંસ્થાની રચના કરવામાં આવી છે. આ કોના અંતર્ગત કાર્ય કરે છે? સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય અંતર્ગત કાર્ય કરે છે. સ્વાસ્થ્ય અને પરિવાર મંત્રાલયની વાત આવી છે તો અત્યારના મંત્રી કોણ છે? સ્વાસ્થ્ય મંત્રી હર્ષવર્ધન. બરાબર, તો એ પણ યાદ રાખજો. ત્યાર પછીની વાત કરું તો આ CDSCOનું પૂરું નામ શું છે? CDSCOનું પૂરું નામ યાદ રાખજો, સેન્ટ્રલ ડ્રગ સ્ટાન્ડર્ડ કંટ્રોલ ઓર્ગેનાઇઝેશન. સ્થાપના થઈ હતી એની 1940 મુખ્યમથક આવેલું છે નવી દિલ્હીમાં. હવે આ દવા કઈ રીતે અસર કરશે તો એ પણ જાણી લઈએ. કોરોના વાયરસના જે કોષો છે એ કોષો ઉત્પન્ન થવાની ક્રિયા છે આ દવા રોકી દેશે. બરાબર, જે કોવિડ-19 કોષો આપણા શરીરની અંદર, માની લો કે કોઈ એક કોષ દાખલ થઈ ગયો, વાયરસ દાખલ થઈ ગયો, તો એ નવા નવા કોષો શરીરની અંદર ઉત્પન્ન કરવા માંડે. તો આ દવા લીધા પછી જે નવા કોષો ઉત્પન્ન થવાની ક્રિયા છે એ બંધ થઈ જશે. નવા કોષો ઉત્પન્ન થવાની ક્રિયા બંધ થઈ જશે, જૂના તો એમને રહેશે પરંતુ સમય જતાં નિષ્ક્રિય બનશે અને નાશ પામશે. બરાબર, તો આપમેળે કોરોનાનો જે દર્દી છે બરાબર એમાં લક્ષણોમાં ધીમે ધીમે ઘટાડો થશે અને દર્દી કોરોનામાંથી મુક્ત થશે. બરાબર, હવે આ દવાની કિંમત કેટલી હશે? તો ખાસ યાદ રાખજો, 34 ટેબ્લેટનું પેકેટ હશે અને એની કિંમત હશે 3500 રૂપિયા. એટલે કે એક પેકેટમાં 34 ગોળીઓ હશે. બરાબર, અને એની કિંમત કેટલી હશે? 3500. ડિવિઝન કરો તો એપ્રોક્સિમેટલી 103 રૂપિયા જેવું આવે. એક ટેબ્લેટની કોસ્ટ કેટલી થાય? 103 રૂપિયા જેટલી. બરાબર, તો ખૂબ જ કોસ્ટલી હશે. ત્યાર પછીની વાત કરું તો આ દવા છે કોના માટે યોગ્ય અને કોના માટે અયોગ્ય છે.
એટલે કે આ દવા કોને આપી શકાય કોને આપી ન શકાય. સૌથી પહેલી વાત તો જેટલા પણ લોકો વિડીયો જોવે છે આમનેમ તમારે કોઈ દવા નથી લેવાની મેડિકલમાં જઈને, ડૉક્ટરની સલાહ વગર છે, ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર છે આ દવા લેવાની નથી, બરાબર. ત્યાર પછીની વાત કરું તો કોઈ પણ સામાન્ય વ્યક્તિ છે જેને કોરોનાનું સંક્રમણ થયું છે એવા વ્યક્તિને આ દવા આપી શકાય. અને દવા આપવા માટે પણ એક નિયમ છે, ડૉક્ટરે પણ લખાણ લેવું પડશે કે ભાઈ હું તમને આ દવા લખું છું, તમને એની સામે કાંઈ વાંધો નથી ને. તો દર્દી પાસે એક એવું સ્ટેટમેન્ટ પણ લેવું પડશે કે ડૉક્ટર દર્દીને આ દવા લખે છે એની સામે દર્દીને કોઈ વાંધો નથી, બરાબર. તો એવું પણ એક નિયમ બહાર પાડવામાં આવેલું છે. ત્યાર પછીની વાત કરું તો હૃદયરોગ અને ડાયાબિટીસના દર્દીઓ છે એને પણ આ દવા આપી શકાશે, બરાબર. ઘણી દવાઓ એવી હોય કે હૃદયરોગ છે, બીપી છે, બરાબર, ડાયાબિટીસ છે, આવા દર્દીઓ છે એને આપી શકાતી ન હોય. ઘણી દવાઓ તમે ડૉક્ટર આગળ દવા લેવા જાઓ એટલે તમે એવું સાંભળેલું હોય, તમને ડૉક્ટર પૂછતા હોય કે તમને બીપી ડાયાબિટીસની કેવી કંઈ તકલીફ છે, બરાબર. તો આ દવા છે હૃદયરોગ ડાયાબિટીસ તમામ પ્રકારના દર્દીને આપી શકાશે, પરંતુ ગર્ભવતી મહિલાઓ છે એના માટે આ દવા યોગ્ય નથી, બરાબર. કોના માટે યોગ્ય નથી? ગર્ભવતી મહિલાઓ છે એના માટે આ દવા યોગ્ય નથી. શું કામ? કેમ કે બાળક છે, બરાબર, જ્યારે ગર્ભમાં રહેલું હોય ત્યારે એના કોષોનો સતત ઝડપથી વિકાસ થતો હોય. હવે અગાઉ આપણે જેમ ભણી ગયા એમ અભ્યાસ કર્યો એ મુજબ કે આ દવા છે કોષોનો વિકાસ અટકાવે છે. કઈ રીતે કામ કરે છે? જે કોષો છે એનો વિકાસ અટકાવી દે છે. તો જ્યારે ગર્ભમાં બાળક હોય ત્યારે એનો કોષોનો ઝડપથી વિકાસ થતો હોય તો બાળકનો પણ વિકાસ અટકાવી શકે છે આ દવા. તો એટલા માટે થઈને આ દવા છે ગર્ભવતી મહિલાઓ માટે હાનિકારક છે, બરાબર. તો એટલી બાબત હતી જે તમારે આમાંથી યાદ રાખવાની છે. આગળ વધીએ. વિશ્વ હાઇડ્રોગ્રાફી દિવસ છે એની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? વિશ્વ હાઇડ્રોગ્રાફી દિવસની ઉજવણી થઈ હતી 21 જૂને. તો ઓપ્શન બી આપણો આન્સર છે. હાલમાં જ 21 જૂને વિશ્વ હાઇડ્રોગ્રાફી દિવસની પણ ઉજવણી કરવામાં આવી હતી. 21 જૂને ઘણા બધા દિવસો ઉજવાયેલા. એક તો ફાધર્સ ડે પણ હતો. ત્યાર પછીની વાત કરું તો મ્યુઝિક ડે, બરાબર, યોગા ડે, આ તમામ દિવસો 21 જૂને ઉજવાયેલા. અને એક વધારાનો દિવસ વિશ્વ હાઇડ્રોગ્રાફી દિવસ, આની પણ ઉજવણી 21 જૂને કરવામાં આવેલી હતી. કોના દ્વારા આ દિવસની ઉજવણી કરવામાં આવે છે? તો ઇન્ટરનેશનલ હાઇડ્રોગ્રાફી ઓર્ગેનાઇઝેશન દ્વારા આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. સૌથી પહેલો ક્યારે ઉજવાયો? સૌથી પહેલો ઉજવાયો 2006માં, બરાબર. ઉજવાય ક્યારે? 21 જૂને. કોના દ્વારા? ઇન્ટરનેશનલ હાઇડ્રોગ્રાફી ઓર્ગેનાઇઝેશન દ્વારા. અને સૌથી પહેલો ઉજવાયો વર્ષ 2006માં. અને આ વખતની થીમ શું હતી 2020ની? હાઇડ્રોગ્રાફી એનેબલિંગ ઓટોનોમસ ટેકનોલોજીસ. હાઇડ્રોગ્રાફી એનેબલિંગ ઓટોનોમસ ટેકનોલોજીસ, તો આ થીમ હતી આ વખતની. હવે વાત કરીએ આજના ક્વિક ન્યૂઝની. સૌથી પહેલો પ્રશ્ન આજના ક્વિક ન્યૂઝમાં, તાજેતરમાં આરબીઆઈ દ્વારા પીએમસી, એનું પૂરું નામ શું છે પીએમસીનું? પીએમસી બેંકનું યાદ રાખજો, પંજાબ એન્ડ મહારાષ્ટ્ર કોર્પોરેટિવ બેંક. તો એના પર લાગેલો પ્રતિબંધ છે એને કેટલા મહિના સુધી વધાર્યો? તો આરબીઆઈએ પીએમસી બેંક ઉપર પ્રતિબંધ લગાડ્યો તો એને 6 મહિના સુધી એક્સટેન્ડ કરેલો છે. અને અગાઉ તમને ખબર હોય તો જે ગ્રાહકોના પૈસા આ બેંકમાં રહેલા છે એના ઉપર 50,000ની લિમિટ લગાડવામાં આવી હતી. 1 મહિનાની અંદર માત્ર 50,000 જ ઉપાડી શકો એવી લિમિટ લગાડવામાં આવેલી હતી, બરાબર. અને હવે આ લિમિટ વધારીને કેટલી કરી દેવાય છે? 1 લાખ રૂપિયા પ્રતિ માસ. એટલે કે 1 મહિનાની અંદર હવે કેટલા ઉપાડી શકશે? 1 લાખ રૂપિયા પ્રતિ માસ, બરાબર. ત્યાર પછીની વાત કરું, તાજેતરમાં કયા રાજ્યની સરકારે ઓલા ઇમરજન્સી સેવાનો શુભારંભ કર્યો? ઓલા ઇમરજન્સી સેવા, જે તમે ઓલા કેબ બુક કરાવો છો, એણે ઇમરજન્સી સેવા લોન્ચ કરી છે તમિલનાડુ રાજ્યની અંદર. તો તમિલનાડુની સરકારે આને લોન્ચ કરી છે. તાજેતરમાં કયા રાજ્યએ મહાન જૂન વિદ્રોહ દિવસની ઉજવણી કરવામાં આવી હતી 18 જૂનના રોજ? તો 18 જૂને મહાન જૂન વિદ્રોહ દિવસની ઉજવણી કરી હતી મણિપુર રાજ્યએ. મણિપુર રાજ્યને બચાવવા માટે કેટલાક લોકો શહીદ થયેલા હતા? 20 લોકો શહીદ થયેલા હતા. તો એની યાદમાં આ દિવસને મહાન જૂન વિદ્રોહ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. અને 2020ના રોજ કેટલામો મહાન જૂન વિદ્રોહ દિવસ હતો? 19મો, એ પણ યાદ રાખો. વિશ્વ મગર દિવસ, આની ઉજવણી ક્યારે કરવામાં આવી? વિશ્વ મગર દિવસ ઉજવાયો 17 જૂનના રોજ, બરાબર. તો 17 જૂને ઉજવાયો વિશ્વ મગર દિવસ. તાજેતરમાં કિર્ગિસ્તાનના નવા પ્રધાનમંત્રી કોણ બન્યું? કિર્ગિસ્તાનના નવા પ્રધાનમંત્રી બન્યા કુબાટબેક બોરોનોવ. તાજેતરમાં કયા દેશે બાંગ્લાદેશમાંથી પોતાના દેશમાં આયાત માટે 97% ટેરિફમાં ઘટાડો કર્યો છે? તો ચીન છે. ચીને બાંગ્લાદેશમાંથી પોતાના દેશમાં આયાત કરવા માટે
બરાબર 97% ટેરિફની અંદર ઘટાડો કર્યો છે, એટલે કે ચીન જો બાંગ્લાદેશમાં નિકાસ કરે તો એની ટેરિફની અંદર 97% સુધીનો ઘટાડો કર્યો છે ચીને. ચીનના રાષ્ટ્રપતિ કોણ છે? સી જિનપિંગ. અને બાંગ્લાદેશ છે, બાંગ્લાદેશના વડાપ્રધાન કોણ છે? શેખ હસીના. બરાબર. તાજેતરમાં વિશ્વ બેંકે કયા દેશને આર્થિક સુધારા માટે 3 પ્રોજેક્ટ માટે $1.05 બિલિયન ની રકમને મંજૂર કરી છે? તો વિશ્વ બેંકે મંજૂર કરી છે બાંગ્લાદેશ માટે $1.05 બિલિયન ની રકમ બાંગ્લાદેશ માટે. વિશ્વ બેંકની વાત આવી છે તો અવારનવાર આપણે આપણી ચેનલ ઉપર ચર્ચા કરેલી જ છે. વિશ્વ બેંકની સ્થાપના ક્યારે થઈ, બરાબર, એનું મુખ્ય મથક ક્યાં આવેલું, આ તમામ આન્સર છે તમારે મને કોમેન્ટમાં દેવાના છે. જેટલી પણ વિશ્વ બેંક વિશે તમને ખબર હોય એટલો આન્સર તમારે મને કોમેન્ટમાં આપવાનો છે. તાજેતરમાં જાહેર થયેલા એક રિપોર્ટ મુજબ મુકેશભાઈ અંબાણી વિશ્વના કેટલામાં ક્રમના ધનિક વ્યક્તિ બન્યા છે? તો મુકેશ અંબાણી છે વિશ્વના 9મા ક્રમના ધનિક વ્યક્તિ બની ગયા છે. અને પહેલા ક્રમે કોણ છે? જેફ બેઝોસ. જેફ બેઝોસ છે, એની કંપનીનું નામ શું છે? એમેઝોન. બરાબર, તો એ પણ યાદ રાખો. બરાબર, ટોપ 10ની અંદર આપણા ભારતના એક વ્યક્તિ આવી ગયા છે, મુકેશભાઈ અંબાણી. તો આ તો આજનો વિડીયો. મજા આવી તો લાઈક કરો, શેર કરો આપના મિત્રો સાથે, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ સિમ્બોલ જરૂર દબાવો જેથી આવનાર વિડીયો નોટિફિકેશન મળતી રહે. મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર નવા કન્ટેન્ટ સાથે, ત્યાં સુધી રજા લઈએ આવજો. બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી.